નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું પરિમલા સ્કૂલના નવા વિડીયોમાં। આજે આપણે તમારી ફૂલ ડિમાન્ડ હતી કે આપણે ધોરણ 4નું અસાઇનમેન્ટ કુહુ ગુજરાતી વિષયનું પાઠ 1 આ ભાગમાં આપણે માળખું અને પ્રશ્ન 1 જોવાના છીએ। તો સ્ટાર્ટ કરીએ। તો પહેલા આપણે માળખું જોઈએ તો ગુજરાતી વિષય છે ગુજરાતી પ્રથમ ભાષા। તેમાં માળખું રહેશે, તેનો સમય છે 2 કલાક, પરીક્ષાનો સમય રહેશે 2 કલાક, કુલ ગુણ રહેશે 40 માર્ક્સનું કુલ પેપર આવશે। પહેલો પ્રશ્ન છે, પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, તેમાં 10 આવશે, તેમાંથી માત્ર તમારે 8 લખવાના રહેશે અને તેના માર્ક્સ છે 8। બીજું છે 2-3 વાક્યમાં પ્રશ્ન ઉત્તર લખો, તો તેમાં 5 આવશે, તેના ગમે તે 4 લખવાના રહેશે, તેના માર્ક્સ છે 8, એટલે કે તે 2 માર્ક્સના થયા। પછી આવશે ખરા ખોટા, તે 5માંથી ગમે તે 4 લખવાના આવશે અને તેના માર્ક્સ છે 4। ખાલી જગ્યા છે તો 2 ખાલી જગ્યાઓ લખવાની છે, તેના માર્ક્સ છે 2। પછી જે નીચેના વાક્યો કોણ બોલે છે અને કોણ કહે છે તે લખો, તો તે 2 વાક્યો લખવાના રહેશે અને તેના માર્ક્સ છે 2। પછી જોઈએ તો પ્રશ્ન 4 જે સૂચના પ્રમાણે છે તે વ્યાકરણ વિભાગ રહેશે। તેમાં 10માંથી ગમે તે 8 કરવાનું રહેશે, તો 10 પ્રશ્નો છે તેમાંથી તમે ગમે તે 8 કરી શકો, તેના માર્ક્સ છે 8। પછી છે તેમાં ભાગ 1 એટલે કે એક વસ્તુ વ્યક્તિ માટે પાડેલા નામ છે તે લખો, તે 4 શબ્દો છે તે લખવાના રહેશે। પછી છે શબ્દોના વાક્યો વાંચો અને તે પરથી એક નવું વાક્ય બનાવો, તે 1 આવશે। પછી આવશે યોગ્ય વિકલ્પ સામે ખરાની નિશાની કરો, તો તેવા 2 પ્રશ્નો હશે। પછી આવશે દરેક વાક્યની આગળ પહેલા, હમણાં, પછી, હવે, પછી આમાંથી કોઈ એક વિકલ્પ લખો, તો તે 1 પ્રશ્ન આવશે। પછી આવશે કયા વાક્યમાં યોગ્ય રીતે વપરાયો છે તે વાક્ય લખો, તો તે 1 આવશે। પછી આવે છે ઉદાહરણ પ્રમાણે નીચે આપેલા વાક્યોને તેથી, કારણ કે, કેમ કે શબ્દો વડે જોડી એક વાક્ય બનાવો, તે 1 આવશે। અને ઉદાહરણ પ્રમાણે કૌંસમાં આપેલ શબ્દો પૈકી યોગ્ય શબ્દ પસંદ કરી વાક્યમાં યોગ્ય જગ્યાએ ગોઠવો, તે 1 પ્રશ્ન આવશે। આગળ જોઈએ, આગળ છે 8મું, 2 વાક્યો પરથી અર્થ ન બદલાય એ રીતે 2 વાક્ય બનાવો, તે 1 પ્રશ્ન આવશે। શબ્દોના અર્થ ધારો કે ખાલી જગ્યા પૂરો, 2 ખાલી જગ્યાઓ આવશે। પછી વાક્યો વાંચો અને લીટી કરેલા શબ્દોનો અર્થ ધારી તેના પર ખરાની નિશાની કરો, તો તેવા 2 પ્રશ્ન આવશે। પછી આવશે પ્રશ્ન 5 તેમાં આવશે કે સાચી જોડણી શબ્દ શોધીને લખો, તેવા 4 શબ્દો આવશે, તે 2 માર્ક્સના રહેશે। પ્રશ્ન 5 આવશે ઉદાહરણ પ્રમાણે આપેલ ચિત્ર જ ઉત્તર બને તેમ ઉખાણું બનાવો, તો એક ચિત્ર આવશે, તેના પરથી તમારે ઉખાણું બનાવવાનું રહેશે, તેના 2 માર્ક્સ છે। પછી આવશે આપેલા વિકલ્પોમાંથી ગમે તે એક વિષય પર આશરે 5-7 વાક્ય લખો, તેવા 2 વિષય આવશે, તો તેના ઉપરથી તમારે 5 થી 7 વાક્ય લખવાના રહેશે, તો તેના માર્ક્સ આવશે 4। હવે આપણે જોઈએ છીએ પ્રશ્ન 1, એક વાક્યમાં ઉત્તર લખો, તેનો અભ્યાસક્રમ રહેશે પ્રકરણ 5 થી 10। આજે આપણે પ્રશ્ન 1 સંપૂર્ણ જોવાના છીએ। તમને તેવા 10માંથી ગમે તે 8 પ્રશ્ન લખવાના રહેશે અને તેના કુલ ગુણ છે 8। પહેલો પ્રશ્ન છે, રામજી બાપા ખેતરમાં શું જોઈને મિન્ટુભાઈ ખુશ થઈને નાચવા લાગ્યા, તો તે આવશે રામજીભાઈ બાપાના ખેતરે મિન્ટુભાઈએ શેરડીનો પાક, સિસોડો, ભઠ્ઠો, તાવડો, રસની ડોલો, મોટી તપેલી, ટોપલા, શેરડીના કૂચા, કામ કરતા મજૂરો વગેરે જોયું હશે। પછી આવશે કેટલાક મજૂરો ભઠ્ઠામાં શું નાખતા હતા, તો કેટલાક મજૂરો તડકે સુકાયેલા શેરડીના કૂચા ટોપલામાં ભરીને ભઠ્ઠામાં નાખતા હતા। પછી આવશે ત્રીજો પ્રશ્ન, રામજી બાપાએ કઈ શરતે મિન્ટુને પોતાની પાસે રહેવા કહ્યું, તો રામજી બાપાએ પોતાની સાથે કામ કરવાની શરતે મિન્ટુને પોતાની સાથે રહેવા કહ્યું। ચોથો પ્રશ્ન છે, રામજી બાપાના ખેતરે મિન્ટુએ શું જોયું હશે, તો રામજી બાપાના ખેતરે મિન્ટુએ શેરડીના પાક, સિસોડો, પછી આવશે તાવડો, રસની ડોલો, મોટા તપેલી, ટોપલા, શેરડીના કૂચા, કામ કરતા મજૂરો વગેરે જોયું હશે। 5મો છે, મનસીબહેન મિન્ટુને લઈને રામજી બાપાના ખેતરે શા માટે ગયા,
તો તે મંચીબહેન મિન્ટુને લઈને રામજી બાપાના ખેતરે ગયા, કારણ કે રામજી બાપાના ખેતરે મિન્ટુને ધરાઈને ગોળ ખાવા મળે તેમ હતો. પછી આવશે છઠ્ઠો પ્રશ્ન. ગોળ બનાવવામાં ઘણી મહેનત થાય છે તે જાણ્યા પછી મિન્ટુ હવે ગોળ ખાવાની જીદ કરશે. શા માટે? તો તેનો જવાબ આવશે ગોળ બનાવવામાં ઘણી મહેનત થાય છે તે જાણ્યા પછી પણ મિન્ટુ ગોળ ખાવાની જીદ કરશે કારણ કે તેને ગોળ ખૂબ જ ભાવે છે. પછી પ્રકરણ 6 માંથી જોઈએ તો પહેલો પ્રશ્ન છે કે ભીષ્મ અને બોધરાજ ગોદામમાંથી માળો ક્યાં લઈને આવ્યા? તો ભીષ્મ અને બોધરાજ ગોદામમાંથી માળો ગેરેજમાં લઈને આવ્યા. બીજો પ્રશ્ન છે ભીષ્મની માએ ભીષ્મ અને તેના મિત્ર બોધરાજને શું કરવા કહ્યું? તો ભીષ્મની માએ ભીષ્મ અને તેના મિત્ર બોધરાજને સાથે મળીને ગોદામ સાફ કરવા કહ્યું. ત્રીજો પ્રશ્ન છે બોધરાજ પોતાની જાત પર શા માટે ગુસ્સો થયો? બોધરાજે માળાને નિશાન બનાવી ગોફણથી 2 વાર પથ્થર ફેંક્યો, પરંતુ નિશાની ખાલી જતા તે પોતાની જાત પર ગુસ્સે થયો. આગળ જોઈએ તો ચોથો પ્રશ્ન છે ગોદામમાં કોનો માળો હતો? તો ગોદામમાં કાબરનો માળો હતો. પાંચમો પ્રશ્ન છે બોધરાજના ગજવામાં શું ભરેલું હોય? તો બોધરાજના ગજવામાં જીવતો દેડકો, જાત જાતના ઈંડા જેવી વિચિત્ર વસ્તુઓ ભરેલી હોય. છઠ્ઠો પ્રશ્ન છે બીજે દિવસે બોધરાજ આવ્યો ત્યારે શું લઈને આવ્યો? તો બીજા દિવસે બોધરાજ આવ્યો ત્યારે દાણાની ભેલી લઈને આવ્યો હતો. તો મિત્રો આગળ વધીએ તે પહેલાં તમને જણાવવાનું કે અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ કર્યા પછી તેની બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી અને ઓલ નોટિફિકેશન પછી કરી શકો, ઓલ નોટિફિકેશન અનેબલ કરી શકો, જેનાથી આવનાર અમારા નવા દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો પ્રકરણ 7 માંથી જોઈએ. પહેલો પ્રશ્ન સફેદ દુપટ્ટાને લીધે શું દેખાતું ન હતું? તો સફેદ દુપટ્ટાને લીધે બંગડીને એક છેડે બાંધેલી સફેદ દોરો અને બીજે છેડે બાંધેલું ધોળું ઇલાસ્ટિક દેખાતા ન હતા. તૃપ્તિ ટેબલની પાછળ શું કરતી હતી? તો તૃપ્તિ ટેબલની પાછળ મૈત્ર જેવું બબડતી હતી અને દુપટ્ટા ઉપર પોતાના હાથ ફેરવતી હતી. તૃપ્તિ મંત્ર શા માટે બોલતી હશે? પોતે જાદુની વિદ્યા જાણે છે તેવું સાબિત કરવા માટે તૃપ્તિ મંત્ર બોલતી હશે. આગળ જોઈએ તો ચોથો પ્રશ્ન છે તૃપ્તિએ શું ન કર્યું હોત તો ડાકણ ન કપાઈ હોત? તો તૃપ્તિએ કપાસના ઝીંડવાનો રસ છરી પર લગાવ્યો ન હોત તો ડાકણ ન કપાઈ હોત. પાંચમો પ્રશ્ન છે બાવો કોણ બન્યું? તો બાવો બચ્ચુ બન્યો હતો. છઠ્ઠો પ્રશ્ન છે બચ્ચુ બાવો ક્યારે બન્યો? બચ્ચુ બાવો રસોઈ વેળાએ બન્યો હતો. પ્રકરણ 8 માંથી જોઈએ કે પહેલો પ્રશ્ન છે મારદડી રમતમાં વિજેતા કોણ કહેવાય? તો મારદડી રમતમાં જે છેલ્લે દડો મારીને હરાવે તે વિજેતા કહેવાય. બીજો પ્રશ્ન છે કઈ છોકરી જબરી તાકોડી હતી? તો બહાર ગામની છોકરી કાઉસમાં દાદી જબરી તાકોડી હતી. ત્રીજો પ્રશ્ન છે દાદાનું નામ મારદડી માસ્ટર કેમ પડ્યું? તો મારદડીની રમતમાં દાદાને કદી દડો વાગ્યો નથી અને તે નિશાન ચૂક્યા નથી, તેથી દાદાનું નામ મારદડી માસ્ટર પડ્યું. ચોથો પ્રશ્ન છે મારદડી માસ્ટર સમાજમાં કેટલા સભ્યો જોડાયેલા છે? કોણ? તો મારદડી માસ્ટર સંવાદમાં 4 રાજ્યો જોડાયેલા છે, 4 સભ્યો જોડાયેલા છે, દાદા, દાદી, પલક ને રુદ્ર. પાંચમો પ્રશ્ન છે ટમેટાએ કોની પાસે મદદ માગી? તો ટમેટાએ દૂધીમાસી પાસે મદદ માગી હતી. છઠ્ઠો પ્રશ્ન છે કે ટમેટું સૂર્યપ્રકાશ તડકો શા માટે ઈચ્છે છે? તો ટમેટું સૂર્યપ્રકાશ અથવા તડકો ઠંડીથી બચવા ઈચ્છે છે. પ્રકરણ 9 જોઈએ. પહેલો પ્રશ્ન છે કૃષ્ણને નાગણોએ શાનાથી વધાવ્યા? તો કૃષ્ણને નાગણોએ મોતી ભરેલા થાળથી વધાવ્યા.
બીજો પ્રશ્ન છે કાલિયા નાગ ક્યાં રહેતો હતો? તો કાલિયા નાગ યમુના નદીના ગરામાં રહેતો હતો. ત્રીજો પ્રશ્ન છે યશોદા કાબરો શબ્દ કોના માટે વપરાયો છે, કેમ? તો યશોદા કાબરો શબ્દ ગોપીઓ માટે વપરાયો છે, કારણ કે ગોપીઓ યશોદાના દીકરા કૃષ્ણ પર ખોટું આળ લગાવે છે. આગળ જોઈએ. ચોથો પ્રશ્ન છે ગોપીઓ માખણ દહીં ક્યાં વેચવા જાય છે? તો ગોપીઓ માખણ દહીં વેચવા મથુરા જાય છે. કૃષ્ણ ગોપીઓનું માખણ શા માટે ચોરે છે? તો કૃષ્ણ ગોપીઓનું માખણ એમના ભાઈબંધીઓને ખવડાવવા માટે ચોરે છે. છઠ્ઠો પ્રશ્ન છે ગોપીઓ કોને ફરિયાદ કરે છે? તો ગોપીઓ યશોદાને ફરિયાદ કરે છે. આગળ જોઈએ. 10મા પ્રકરણમાંથી છે પહેલો પ્રશ્ન, ઝાડના છાંયડામાં બેસીને ટોમ ક્યાં બે કામ કરવા લાગ્યો? તો ઝાડના છાંયડામાં બેસીને ટોમ બેનને સૂચના આપવાનું અને સફરજનના નાના નાના બટકા ભરવાનું કામ કરવા લાગ્યો. બીજો પ્રશ્ન છે ટોમના મનમાં અચાનક એક વિચાર આવતા તેણે શું કર્યું? તો ટોમના મનમાં અચાનક એક વિચાર આવતા તેણે ખાસ સીટી વગાડી પછી કામ શરૂ કર્યું. આગળ જોઈએ. તો ત્રીજો પ્રશ્ન છે શું જોઈને ટોમના મોઢામાં પાણી આવી ગયું? તો બેનના હાથમાં એક મોટું લાલ ચટાક સફરજન જોઈને ટોમના મોઢામાં પાણી આવી ગયું. ચોથો પ્રશ્ન છે પોલીમાસીના ચહેરાના ભાવ ગુસ્સામાંથી બદલાઈને ખુશીના ક્યારે થઈ ગયા? તો પોલીમાસીએ બહાર આવીને આખી દિવાલ ચૂનાથી ચમકતી જોઈ ત્યારે એમના ચહેરા ભાવ ગુસ્સામાંથી બદલાઈને ખુશીના થઈ ગયા. આગળ તો મિત્રો અહીંયા જ આ પ્રશ્ન પૂર્ણ થાય છે. અને જો તમને આ અમારો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને નીચે આપેલા બેલ આઇકનને દબાવીને ઓલ નોટિફિકેશન અનેબલ કરી લો, જેથી અમારા નવા વિડીયોને તમારા નોટિફિકેશન તમને મળતા રહે.